ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક અલગ જ રીતથી સોજીના ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવવાની રીત, જેને તમે બાળકોના લંચ બોક્સમાં, સવારના નાસ્તામાં કે પછી સાંજના ડિનરમાં પણ બનાવી શકો છો, અથવા તો ઘરે કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે પણ બનાવી શકો છો. જેને તમે એકવાર બનાવી લીધા તો ઘરમાં બધાના જ ફેવરેટ બની જશે, સ્પેશિયલી બાળકોના, જેને માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો બનાવવામાં એકદમ સરળ એવા આ ઢોકળા ચાલો બનાવીએ. તો સૌપ્રથમ ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવવા માટે આપણે એક મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર આપણે 2 નંગ જેવા લીલા મરચાં કટિંગ કરીને એડ કરી દેવાના છે, અને તેની સાથે એક ટુકડો આદુનો પણ લઈ લઈશું. આ રીતે આપણે મરચાંને મોટા મોટા કટિંગ કરી અને જારની અંદર એડ કરી દઈશું, અને આદુના ટુકડાને પણ આપણે આ રીતે કટિંગ કરીને એડ કરી દેવાનું છે. મરચાં અને આદુને આપણે સોજીની સાથે પીસીશું તો બરોબર પીસાતું નથી, એટલે સૌપ્રથમ તેને આ રીતે દરદરું અલગથી જ પીસી લેવાનું છે આપણે. તો આપણા આદુ અને મરચાં એકદમ સરસ પીસાઈ ગયા છે. હવે તેની અંદર આપણે 1 કપ જેવી સોજી એડ કરીશું. આ જે મોટી સોજી આવે છે તે જ મેં લીધી છે. તેની સાથે આપણે 3 થી 4 ચમચી જેવો ચણાનો લોટ એડ કરી દઈશું. તેની સાથે આપણે 1 કપ જેવું જે મીડિયમ ખાટું દહીં હોય તે મેં લીધું છે, તે અંદર એડ કરી દઈશું. તમે દહીંની જગ્યાએ 2 કપ જેવી ઘરની ખાટી છાશ પણ એડ કરી શકો છો. હવે તેની અંદર આપણે 1 ચમચી મીઠું એડ કરી દઈશું. 2 ચમચી જેવી દળેલી સાકર એડ કરી દઈશું. તમે તેની જગ્યાએ દળેલી ખાંડ પણ એડ કરી શકો છો, જેથી ઢોકળા આપણા સરસ ખાટા મીઠા બનીને તૈયાર થશે. અને અડધી ચમચી જેવી આપણે હળદર પાવડર એડ કરવાની છે, જેથી ઢોકળાનો કલર એકદમ સરસ લાઇટ યલો આવશે. અને પિંચ આપણે થોડીક હિંગ એડ કરી દેવાની છે, અને બધી જ વસ્તુને આપણે થોડીક વાર માટે પીસી લઈશું. વધારે નથી પીસવાનું, થોડી વાર માટે જ આપણે પીસીશું. એકદમ ફાઇન બેટરને આપણે નથી પીસવાનું, આ રીતે થોડુંક દરદરું જ રાખવાનું છે. હવે આ બેટરને આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું. અત્યારે આપણે આ બેટરને આ રીતે થોડુંક થીક જ રાખવાનું છે. જરૂર લાગશે તો આપણે પાછળથી પાણી એડ કરવાનું છે. બેટરને પીસતી વખતે વધારે પાણી એડ નથી કરવાનું, પાછળથી પાણી એડ કરી અને બેટરને એડજસ્ટ કરી લેવાનું છે. હવે તે જ મિક્સચર જારની અંદર મેં અડધો કપ કરતાં થોડુંક ઓછું પાણી લીધું છે. હવે આ રીતે બરોબર હલાવી જારની અંદર અને તેને બેટરની અંદર એડ કરી દઈશું, જેથી આપણું થોડુંક બી બેટર વેસ્ટ નહીં થાય. હવે તેને આપણે બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે હલાવી અને બરોબર મિક્સ કરી લેવાનું છે. હવે આ બેટરને ઢાંકી અને 5 થી 7 મિનિટ માટે આપણે રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ઢોકળિયાની અંદર પાણી ગરમ થવા માટે મૂકી દઈશું. 5 થી 7 મિનિટ પછી આપણું બેટર રેસ્ટ થઈ અને સોજી થોડીક ફૂલી ગઈ છે, અને આપણું બેટર થોડુંક થીક પણ થયું છે. આ રીતે એકદમ સરળતાથી પડે તે રીતનું આપણે બેટર બનાવવાનું છે. રેગ્યુલર ઢોકળા માટે આપણે બનાવતા હોય તે રીતનું જ આપણે બેટર બનાવવાનું છે. હવે તેની અંદર આપણે 1 ચમચી જેવું તેલ એડ કરી દઈશું, જેથી ઢોકળા આપણા એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તેને પણ આપણે એકદમ સરસ હલાવી અને બરોબર મિક્સ કરી લેવાનું છે. હવે એક ઢોકળિયાની પ્લેટની અંદર આપણે થોડુંક તેલ લગાવી દઈશું. આ રીતે બધે જ ફરતે આપણે તેલ લગાવી દેવાનું છે, જેથી ઢોકળા આપણા એકદમ આસાનીથી નીકળી જશે. હવે એક બાઉલની અંદર આપણે 1 પ્લેટ જેવું બેટર અલગથી નીકાળી લઈશું. આ રીતે આપણે જેટલા ઢોકળા બનાવવાના હોય તેટલું બેટર અલગ નીકાળી લેવાનું છે. હવે આ બેટરની અંદર આપણે અડધી ચમચી કરતાં પણ ઓછો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરી દઈશું. જે 1 પાઉચ આવે છે તેના 3/4 ભાગનો ઈનો ફ્રૂટ સોલ્ટ મેં એડ કર્યો છે.
તેની ઉપર આપણે થોડુંક પાણી એડ કરી દઈશું, જેથી ઈનો આપણો એક્ટિવેટ થઈ જશે. હવે બરોબર મિક્સ કરી લઈશું. જેટલા આપણે ઢોકળા બનાવવાના હોય તેટલા જ બેટરની અંદર આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરવાનો છે. બધા જ બેટરની અંદર આપણે જો ઈનો ફ્રૂટ સોલ્ટ અત્યારે એડ કરી દઈશું તો ઢોકળાને બનતા વાર લાગે છે અને ઈનોની એક્ટિવેટ પ્રોસેસ પૂરી થઈ જાય છે અને પાછળના ઢોકળા આપણા ફૂલતા નથી. હવે આ બેટરને આપણે તેલ લગાવેલી પ્લેટની અંદર એડ કરી દઈશું. હવે આ પ્લેટને આપણે થોડીક આ રીતે થપથપાવી દઈશું, જેથી તેની અંદર એર બબલ્સ હશે તે નીકળી જશે. હવે તેની ઉપર આપણે થોડુંક કાશ્મીરી લાલ મરચું એડ કરી દેવાનું છે, જેથી ઢોકળા આપણા બન્યા પછી એકદમ સરસ લાગશે. હવે આ પ્લેટને આપણે ઢોકળિયાની અંદર મૂકી દઈશું અને 8 થી 10 મિનિટ સુધી ઢોકળાને આપણે બફાવા દેવાના છે. ઢોકળિયાને આપણે બંધ કરી દઈશું. હવે 10 મિનિટ પછી આપણે ખોલીને ચેક કરીએ તો ઢોકળા આપણા એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. આ રીતે આપણે ચાકુની મદદથી પણ ચેક કરીશું તો ચાકુ આપણું એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણા ઢોકળા પરફેક્ટ બફાઈ ગયા છે. પ્લેટને આપણે નીકાળી લઈશું. પ્લેટ નીકાળ્યા પછી તેની ઉપર આપણે 1 ચમચી જેવું સિંગ તેલ લગાવી દેવાનું છે. તમે સિંગ તેલની જગ્યાએ કોઈ પણ તેલનો યુઝ કરી શકો છો, પરંતુ સિંગ તેલ હોય તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ રીતે આપણે બધે જ ફરતે સિંગ તેલ લગાવી દેવાનું છે. 5 મિનિટ રેસ્ટ આપ્યા પછી તરત જ આપણે તેના કટ લગાવી દઈશું. આ રીતે ઊભા અને આડા કટ લગાવી દેવાના છે. ફ્રેન્ડ્સ, 10 થી 15 જ મિનિટમાં બની જતા આ ઢોકળાની રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. આ રીતે આપણે ઊભા અને આડા કટ લગાવી દેવાના છે. તો આપણા સરસ મજાના ગરમા ગરમ લાઈવ ઢોકળાને આપણે સર્વ કરી દઈશું. તો મેં તેને ગ્રીન ચટણી અને રેડ ચટણી સાથે સર્વ કર્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા સોજીના ગરમા ગરમ લાઈવ ઢોકળા બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, તમે પણ મારી આ રીતથી ઢોકળા બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.